બહાર નીકળવાનો રસ્તે. નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને પ્રમુખ સ્વામી નગરમાં લઈને આવ્યો છું. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ PSM 100 ત્યાં જે નગરી બનાવવામાં આવી છે ત્યાં હું તમને લઈને આવ્યો છું. તો મિત્રો, જર્ની મુમેન્ટ ચેનલમાં તમારું સ્વાગત છે. જો ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો આજનો નાઇટ વ્યૂ, જે આ મહોત્સવ છે ત્યાં નાઇટ વ્યૂ જે છે અને જે ગ્લો ગાર્ડન છે તેના દ્રશ્યો હું બતાવવા જઈ રહ્યો છું તમને. તો જરૂરથી વિડીયો નિહાળો. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની અંદર લાઇટ એન્ડ સાઉન્ડ શો અને ઘણા બધા એક્ઝિબિશન રાખવામાં આવેલા છે. આગળના જે દ્રશ્ય તમે જોયા લાઇટ એન્ડ સાઉન્ડ શોના હતા, અને જે અક્ષરધામની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે અહીંયા, એ પણ તમે નિહાળો. આ નેસ્ટ બનાવવામાં આવેલો છે જેની અંદર આપણે અંદર જઈ શકાય. આ રીતનું બધું ગોઠવણ કરવામાં આવી છે. અને હવે તમને હું ગ્લો ગાર્ડન દર્શાવવા જઈ રહ્યો છું. ગ્લો ગાર્ડન જે નામ આપવામાં આવે છે તેમાં અહીંયા જે ફૂલો છે, પ્રાણીઓ છે, દરેકના એક પ્રતિકૃતિ બનાવવામાં આવી છે અને એમાં લાઇટની જે ઇફેક્ટ આપવામાં આવે છે, જેના કારણે અહીંનું દ્રશ્ય ખૂબ જ સુંદર અને રળિયામણું આપણને લાગે છે. કેમેરાની અંદર તમને કદાચ એટલું ના લાગે, પણ જો તમે રિયલી તમે ત્યાં જઈ અને જો નિહાળો, ખરેખર તમને અદ્ભુત આનંદની અનુભૂતિ થશે. અહીંયા દરેક પ્રાણીઓની પ્રતિકૃતિ જે મૂકવામાં આવી છે એમાં કોઈક ના કોઈક સંદેશ દર્શાવવામાં આવેલો છે, જે કહીએ કે ભાઈ ટેકનોલોજીની સાથે તમને સારી રીતે સારામાં સારો સંદેશ આપણે લઈ શકીએ એ રીતનું દર્શાવવામાં આવેલું છે. એટલે ખરેખર આ નગરની મુલાકાત લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ એક અવસર છે આપણા માટે કે આપણે સારી રીતે જીવનમાં કંઈક સંદેશો અને ટેકનોલોજી પણ જોવા મળી રહે, જે વિદેશમાં આપણે જોવા મળતી હોય છે, એ સારી રીતે આપણે અહીંયા જોઈ શકીશું. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ સ્થળ જે આવેલું છે 19 સર્કલની પાસે, SP રિંગ રોડ, અમદાવાદ. અને અહીંયા એન્ટ્રી ટાઈમ છે બપોરના 2 થી રાત્રિના 9 દરમિયાનનો, અને રવિવારે છે સવારે 9 થી રાત્રિના 9 સુધી. તો તમે આ મહોત્સવ 1 મહિનો દરમિયાન ચાલવાનો છે, તો એની અચૂક મુલાકાત લેજો. અને મહોત્સવની તારીખ છે 15 ડિસેમ્બર 2022 થી 15 જાન્યુઆરી 2023 સુધી આ મહોત્સવ ચાલવાનો છે. તો અચૂક તમે આ સ્થળની મુલાકાત લેજો. વિડીયોને પૂરો નિહાળીને ગ્લો ગાર્ડન અને આ જે દ્રશ્યો છે તેની મજા માણીએ.
આ પ્રમુખ સ્વામી નગરી બનાવવામાં અસંખ્ય સ્વયંસેવકો અને સંસ્થાની ખૂબ જ મહેનત કરેલી છે અને આપણને દેખાઈ પણ રહી છે. ખરેખર સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ વિશાળ જગ્યામાં આ નગરનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈક પણ કરજો. જો એટલે બીજા એનો કેવું આ તો